મિત્રો, ગુજરાત સરકાર દ્વારા કોરોનાના કેસ વધતા સરકાર દ્વારા 10 મોટા નિર્ણયો છે તે કરવામાં આવ્યા છે। આ નિર્ણયની અંદર શાળાઓ બંધ કરવામાં આવી છે તેમજ લોકડાઉન જેવા આકરા નિયમો છે તે કરવામાં આવ્યા છે। આ અંગેની વિગતવાર માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે। તો કાલથી બહાર નીકળતા પહેલાં આ તમામ નિયમો છે તે તમારે જાણી લેવા જરૂરી છે। તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને અંત સુધી જોજો અને જો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો। રાજ્યની અંદર જીવલેણ કોરોના વાયરસનો કહેર વધતા ગુજરાતની ભૂપેન્દ્ર પટેલની સરકારે કેટલાક મહત્વના નિર્ણયો છે તે કર્યા છે। આ કયા નિર્ણયોની જાહેરાત થોડા સમય પહેલા સરકાર દ્વારા કરવામાં આવી છે તેની માહિતી આપણે જાણી લઈએ। રાજ્યની અંદર 10 શહેરોમાં રાત્રિના 10 થી લઈને સવારના 6 વાગ્યા સુધી કરફ્યુ છે તે રાખવાનો નિર્ણય કર્યો છે। આ 10 શહેરની અંદર 8 મહાનગરોપાલિકા સાથે આણંદ અને નડિયાદ છે તેની અંદર પણ આ કરફ્યુ છે તે લાગુ રહેશે। રાત્રિના 10 થી લઈને સવારના 6 વાગ્યા સુધી આ કરફ્યુ છે તે લાગુ રહેશે। ધોરણ 1 થી 9 ઓફલાઈન શિક્ષણ છે તે બંધ રખાશે, એટલે રાજ્યની અંદર તમામ ધોરણ 1 થી 9ની શાળાઓ છે તે બંધ રહેશે। ધોરણ 9 થી લઈને આગળના ધોરણની શાળાઓ છે તે ચાલુ રહેશે। 31 જાન્યુઆરી 2022 સુધી શિક્ષણ છે તે ધોરણ 1 થી 9નું બંધ રહેશે। આ દરમિયાન ઓનલાઈન શિક્ષણ છે તે ચાલુ રહેશે। દુકાનો છે તે રાત્રે 10 વાગ્યા સુધી જ ખુલ્લી રાખી શકાશે। તમામ શહેરોની અંદર હોટલ રેસ્ટોરન્ટ છે તે રાત્રે 10 સુધી ચાલુ રાખી શકાશે। હોટલ રેસ્ટોરન્ટ છે તે 75% ક્ષમતા સાથે જ મંજૂરી છે તે મળશે। લગ્નની અંદર 400 લોકોને પરવાનગી છે તે આપવામાં આવી છે। લગ્ન માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર નોંધણી કરવાની રહેશે। ખુલ્લાની અંદર લગ્ન હશે તો 400 લોકોને પરવાનગી છે અને બંધ હોલની અંદર લગ્ન હશે તો હોલની જે કેપેસિટી છે તેની 50%ની મંજૂરી મળશે। રાજ્યની અંદર તમામ પ્રકારના કાર્યક્રમો, રાજકીય, સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક, ધાર્મિક કાર્યક્રમો છે તે ખુલ્લાની અંદર 400 વ્યક્તિ સાથે ને બંધની અંદર 50% ક્ષમતા સાથે યોજી શકાશે। આ અંગે પણ સરકાર દ્વારા એક નિર્ણય કરવામાં આવ્યો છે। અંતિમ ક્રિયા માટે 100 વ્યક્તિઓને મંજૂરી અપાશે। એસટી અને નોન એસટી બસ સેવાઓ છે તે 75% ક્ષમતા સાથે ચાલુ રહેશે। બસ ટ્રાન્સપોર્ટ સેવા છે તેને રાત્રિય કરફ્યુ છે તેમાંથી પણ મુક્તિ આપવામાં આવી છે। સિનેમા હોલ છે તે બેઠક ક્ષમતાની 50% સાથે ચાલુ રહેશે। જીમ પણ 50% સમાવવાની ક્ષમતા સાથે ચાલુ રહેશે। વોટર પાર્ક, સ્વિમિંગ પુલ, વાચનાલયો, એસેમ્બલી હોલ, મનોરંજનના સ્થળો છે 50% ક્ષમતા સાથે ચાલુ રહેશે। જાહેર બાગ બગીચાઓ છે તે રાત્રિના 10 કલાક સુધી ખુલ્લા રહેશે। ધોરણ 9 થી લઈને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના તમામ ક્લાસીસો છે તે 50% ક્ષમતા સાથે ખુલ્લા રહેશે। તો સરકાર દ્વારા અત્યારે જે મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે તેની વાત તમને આજના વિડીયોમાં કરી છે। ખાસ આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો।